તો ફરી તમારા નવા એક વ્લોગમાં સ્વાગત છે. તો હું જઈ રહ્યો હું મોવા. ત્યાં આપણે એક ગાડી આવી છે, તો તમે કન્ટિન્યુ રહેજો. હું તમને મોવા બતાવવાનો છું. મારી ગાડી આવી છે સુરતથી. એક ભાઈબંધે મેકલી છે, મારો ભાઈબંધ છે એ મેકલી છે. તો જોવા જાઉં છું, એટલે મગાવી લીધી છે. તો અત્યારે લેવા જાઉં છું. તો અત્યારે પહોંચી ગયો છું અહીંયા આપણે રેસ્ટોરન્ટે. આ તમે જોઈ શકો છો, બધા ફોટોગ્રાફી કરવા આવે ને એ માટે છે, એ તમને ખબર છે. તો ફાઇનલી મળી ગઈ છે આપણે આપણી ગાડી આરી એની પોઈન્ટ. તો હાલો તમને ગાડી બતાવું. અને અમારે યારે જરો આવડો આ અને તમે ઓળખતા છો બધા આતંકવાદી આતંકવાદી કવિ પ્રેમ કહાની નહીં હોત. હાલે આય ઓલામાં પેટ્રોલ લઈ લે, પેટ્રોલ લઈ લે. ઓલામાં પેટ્રોલ છે, પેટ્રોલ છે આમાં લઈને. પેટ્રોલ વિના થોડી હાલ છે. એક રાખજો તારી પાસે, મારે હારે. તો લઈ લીધું છે પેટ્રોલ. જે કીકોની જણઝણાટી બોલાવે છે, પણ ગાડી ચાલુ થવાની નામ નથી લેતી. હમણાં આગળ બિસ્લેરી સોડા બધું મંગાવવું પડશે, કારણ કે ભાવેશભાઈની તો વોટ લગને વાલી હે. 1 2 3 4 5. હાલો ભાઈ, મોટો તો કંઈક વાત તો કંઈક હળી કરે છે. જાણે તેની ગાડીનો કારીગર ન હોય એમ હળી કરે, બરોબર. સરસ, जोर लगा के जोर लगा के आइजा. તો આ છે આપણી ગાડી, અને અહીંથી આપણી જ છે સ્પ્લેન્ડર. તો શરૂ થઈ ગઈ છે ગાડી. તો હવે લઈ જઈએ આપણે ઘરે. આને શરૂ કરી નાખી, ભાઈએ મેકલી દીધું સુરતવાળાએ. તો આભાર ઈવડાનો, થેન્ક યુ. તો હવે જઈએ. આ તમે જોઈએ આની કન્ડિશન. એમાં RX 100 તમે બધા કહેતા હોય. તો હાલો મળીએ પછી નવા વિડીયોમાં. નહીં પણ હજી કન્ટિન્યુ રહેજો, મજા કરજો. હેડક્વાર્ટર લઈ જવાનું. તો ફાઇનલી આપણી ગાડી પોગી ગઈ છે ગેરેજ. આ તમે જોઈ શકો છો અહીંયા. અને આ ગેરેજ છે અમારે તો આ ભાઈનું. આ ભાઈ છે ને એનું ગેરેજ છે અહીંયા ઊંચા કોટડામાં. તમારે કોઈને રિપેરિંગ કામ કરાવવું હોય તો સસ્તામાં કરી આપશે ભાઈ. તો આવજો બધાય. તો હજી આ ગાડીને મોડિફાઈ કરવાની છે. તો હવે આપણે આ વિડીયો પૂરો કરીએ. અને જે RX 100 લવર હોય ને એને બધા આ શેર કરી દેજો આપણે વિડીયો. મુજાતાની બધાય. અને કાંઈ રાઈડ બાઈડ કરવી હોય તો વહી આવજો. આપણી જ ગાડી છે, લીધી છે. મજા કરો. આ રાઈડ કરી આવ્યો, મજા આવી કે તને? મજા આવે આંકવાની. અને હું આવ્યો 110 એટલી તો હતી સ્પીડ, પણ ખબર છે આ શું કહેવાય આંખમાંથી આહુડ આવી જાય. ચશ્મા હતા ને તોય એટલું હતું ફાસ્ટ.
બહુ મજા આવી હતી કરવાની. એક વખત લેજો કોક.